घर तो लेवू पड़े ना। नहीं बड़ा नहीं होता, ये बड़ा नहीं होता, ये इतना ही रहेगा इसमें। छोटा बड़ा थोड़ा बहुत बढ़ेगा तो चौड़ा हो जाएगा, बस ज्यादा नहीं बढ़ेगा इसमें। આની અંદર આપણે મોકલાવવાનું છે આની અંદર जो पैकेट નિવાસી 808 વાળો મુકેશ કુમાર એની વાત કરી લઈએ એમ સેવ કઈ રીતે કરે તો तो इसमें रख दो, क्या हो गया परेशानी। તૈયાર આવેગા खाली कर दूंगा, पिन्नी में पैक कर दूंगा। देखो आओ, एक मिनट जरा तसल्ली से देखो। रिटर्न આવી मैं आपको दिखाऊंगा, एक मिनट आओ, एक मिनट आ जाओ। આવું ને રિટર્ન આવી રિટર્ન એવું નથી ડાયરેક્ટ આયા ને ગયા રે તો ખબર આપણે એક વખત ચેક કરતા ડેન્સિટી 827 બરાબર છે 827 થી 850 સુધીની ડીઝલની હોવી હોય અને પેટ્રોલની 750 હા પાકું ક્રિએટ પીરિયડ કર વ્યવસ્થિત પછી તું મને દે હું પછી રીલ આખી મૂકું મારામાં એટલે પછી તરત ને એમ થાય કે નહીં આ હાસુ મહેસાણા છે એલા તું આયા ફટકાડી એમ કા ગોટી મેં પહી દઉં મહિની પહેરી હતો ને તો બીજે નીકળી શકે એટલે કે માર્યો કો ખબર બધા મહિની માણા થઈ ગઈ નાયક ને હવે ફોન કરું કેમ લાગે કે હજી સરપ્રાઈઝ આપી દેવી સીધી સરપ્રાઈઝ રાખી નીતિન પટેલ નો બનાવેલો નીતિન પટેલ નાયબ મુખ્યમંત્રી હતો ને એનો બનાવેલો અહીંનો હતો ને ધારાસભ્ય આમાં મેં પહી જાઉં બી વરસાદ આવે છે ગાડી લઈને ઓળું લઈને આવવાના અપરાધ જો આપે ઓલો રોનક પટેલ કેટલો કીધાતો હું તમે બનાવ્યું કે આમાં હાલવું કઈ જગ્યાએથી આમાં કેવી રીતે હાલવાનું કઈ રીતનું પ્લાન છે હવે રાધનપુર આવી ગયું ને મોટું જંકશન આવશે જંકશન આમે દૂધસાગર આવી ગઈ સાગર ડેરી દૂધસાગર ને ઝૂમ કર ત્યાં સુધી મારો ફોન લગભગ કેચઅપ નહીં કરે અરે કર્યો દૂધસાગર સેમસંગ છે દેખાય કે દૂધસાગર હા આવી ગયું આવી ગયું હવે આવી હવે જે એટલે પછી અમારે ધાનગર જવાનું હોય બસ એટલે મારા બાપાની છે મારી ગાડી થોડી છે આ તો મને માગ ઉઠીને આપ્યું મને કે લઈ આવો કે ના પાડતો હા